દર્શક મિત્રો, તમે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સુપ્રસિદ્ધ અભિનેત્રી મમતા સોનીને જાણતા હશો. મિત્રો, મમતા સોની આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આલ્બમ ગીતો અને ફિલ્મો કરતા જોવા મળે છે. તે સાથે મિત્રો, મમતા સોની હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ જોવા મળશે. મિત્રો, હા, આ વાત સાચી છે. હાલમાં જ મમતા સોની એક નવી હિન્દી સિરિયલનું શૂટિંગ કરતા જોવા મળ્યા હતા, જેના ફોટાઓ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જે તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, મમતા સોનીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ મોટું નામ કર્યું છે અને તેમને ગુજરાતી ફિલ્મમાં તો ઓળખાય છે, તે સાથે ગુજરાતની બહાર બીજી ઇન્ડસ્ટ્રીમાં પણ ઓળખાવવામાં આવે છે. મિત્રો, આ વખતે તેઓ હિન્દી સિરિયલમાં કામ કરવા જઈ રહ્યા છે, જે એક ક્રાઇમ સિરિયલ હશે, જે ટીવી દંગલ પર આવવાની છે. તો મિત્રો, આ એપિસોડ ટૂંક જ સમયમાં તમને ચેનલ પર જોવા મળી શકે છે, તો એ એપિસોડ જોવાનું ભૂલતા નહીં અને મમતા સોનીને શુભકામનાઓ આપવાનું પણ ભૂલતા નહીં કે તેઓ હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ ખૂબ જ મોટું નામ કરે. તો દર્શક મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો.